नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनु स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। गांजा नु वेचाण करता माता पुत्र ने झड़पी, पूछपरछ हाथ धराई। प्रथम वरसाद में मसमोटा खाड़ा पड़ता, मार्ग की हालत बिस्मार बनी। घर में घुसेला दीपड़ा, बे महिला पर हमलो करता महिला इजाग्रस्त। अने कच्ची गाम में दीपड़ो घर में पुरायो। हवे समाचार विगतवार जोईए। पाड़ी शहर में रहनाक मकान में पाड़ी पुलिस नी रेड, गांजा नु वेचाण करता माता पुत्र ने झड़पी, पूछपरछ हाथ धराई। पाड़ी शहर में चिवल रोड विस्तार में नशीला पदार्थ गांजा वगैरह नु खानगी में वेचाण करीने शहर ना युवा धन ने बर्बाद करवानु षड्यंत्र चाली रह्यु छे। तेनी माहिती ना आधारे पाड़ी पुलिस मथक ना पीआई बीजे सर्वैयाए ऊंडाणपूर्वक तपास हाथ धरी हती, जेना अनुसंधाने चिवल रोड दातीवड़िया में एक रहेणाक मकान में गांजा नु वेचाण करता माता पुत्र ने झड़पी लीधा छे। आ दरोड़ा नी मळती माहिती एवी छे के पाड़ी शहर में चिवल रोड दातीवड़िया में आवेल एक रहेणाक मकान में गांजा नो जत्थो संताड़ी राखेलो छे। आसपासना विस्तार में तेनु खानगी में वेचाण करवामां आवी रह्यु छे। जे चोक्कस बातमीना आधारे पाड़ी पीएसआई बीजे सर्वैयाए तेमनी टीम साथे दरोड़ो पाड़ी समीमबेन जानभाई मेमनना घरे तेमनी अने तेमना पुत्र जाफर रफीक हुसैन शेखनी पूछपरछ अने तलाशी दरमियान तेना घरमांथी गांजानो जत्थो मळी आव्यो हतो। जे मळता पोलीसे घटनास्थळे एफएसएल नी टीम ने तेड़ावी कार्यवाही हाथ धरी छे। जो के जानवा मळेली विगतो मुजब एवी छे के 1 किलो थी वधु मात्रामां गांजो होवानी माहिती मळी छे। અને પાડી પોલીસ મથકમાં નાર્કોટિક ડ્રગ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ સાથે માતા પુત્ર વધુ પૂછપરછ ચલાવી રહી છે। સરિગામ સ્ટેટ હાઈવે થી જીઆઈડીસી ને જોડતો બાયપાસ માર્ગ પર પ્રથમ વરસાદમાં મસમોટા ખાડા પડ્યા, માર્ગની હાલત બિસ્માર બની। उमरगाम तालुकाना सरिगाम बायपास मार्ग नो थिंगडा मारी काम चलावा प्रथम चौमासामा रोड जर्जरी थयो छे। सरिगाम स्टेट हाईवे थी जीआरडीसी ने जोड़तो बायपास मार्ग वरसाद आवता खाड़ा रूपी भ्रष्टाचार नो भूत बहार आवी जाय छे। जीआरडीसी ने जोड़तो बायपास रोड पर मसमोटा खाड़ा पड्या छे अने रोड नी हालत जर्जरी थई छे। सरिगाम बायपास रोड ने अत्यार सुधी पेंच मारी काम चलावता जे रोड पर मसमोटा खाड़ा विकास नी वातो करती सरकार तरफ थी प्रजा ने भेट मां मळी रह्या छे, परंतु चौमासा आव्या सुधी अहीं सरकारी तंत्र के उमरगामना नेताओए मुलाकात लीधी नहीं। हवे खाड़ाओ वच्चे प्रजा हैरान थई रही छे। सरिगाम जीआरडीसी ने जोड़ता आ मार्ग थी रोजिंदा भारे वाहनो माल सामान लई जावता आवता होय छे। सरिगामना राजकारणीए योग्य निराकरण लावा मांग करी रह्या छे। समस्या अमारे घणा टाइम थी हती अने हवे नाळाने कारणे ए लोको जे काम लाटा लांबा समयथी कर्यु नथी ने एनी अमे लोको कम्प्लेन वारंवार करवा पछी पण આજે પાઇપો વચ્ચે છે જે પાણીનો અવરોધ ઊભો કરે છે એ લોકો કોઈપણ જાતની કામગીરી કરી નહીં। અમે વારંવાર કમ્પ્લેન કરી છતાં એ લોકો કર્યું નહીં અને એના કારણે જે પાણી ભરાઈને અમારી શોપમાં અમારી નજીક છે એ શોપમાં આવી ગયું દુકાનની અંદર, જેનો ઘણો પ્રોબ્લેમ થયો, ઘણું નુકસાન થયું। આ બાયપાસમાં છેલ્લા 3 વર્ષથી બિસ્માર હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે। 2 વર્ષે પણ લોકોને ખૂબ તકલીફ પડી અને આ વર્ષે પણ સેમ વસ્તુ છે, માત્ર એના ઉપર સિલકોટ કરીને સામાન્ય સમારકામ કરીને ડામરનું પેચવર્ક કરીને આ બાયપાસ સતત છેલ્લા 3 વર્ષથી ચલાવવામાં આવી રહ્યો છે, જેના કારણે આ વિસ્તારના ઉદ્યોગપતિઓને, આ ઉદ્યોગમાં આવનારા તમામ ટ્રાન્સપોર્ટરોને અને ગામડાઓમાં જતા 10 થી 12 ગામડાના લોકોને ભારે હાલાકી ભોગવવા પડે છે અને લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવા પડે છે। અને સરિગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, સરિગામ ગ્રામ પંચાયત અને તમામ સામાજિક સંસ્થાઓ અને અમારા માધ્યમથી પણ આ બાયપાસ ને તાત્કાલિક બનાવવા માટે, માત્ર બનાવવાની જ વાત નહીં પણ 10 થી 15 વર્ષ સુધી એ ખરાબ ન થાય એ દિશામાં કામગીરી કરવા માટે વારંવાર અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે। તમામ સંસ્થાઓ દ્વારા, એસઆઈએ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, પણ પરિણામ શૂન્ય રહેવા પામેલ છે। ઉડતી ઉડતી વાતો જાણવા મળેલ હતી કે આનું ટેન્ડર પ્રક્રિયા ચાલે છે, પૈસા મંજૂર થઈ ગયા છે, કરોડો રૂપિયા મંજૂર થયા છે, પણ હજી સુધી કોઈપણ એક્શન દેખાતું નથી અને આ વર્ષે પણ ચોમાસામાં આ વિસ્તારના લોકોને, ઉદ્યોગ જગતના લોકોને અને ટ્રાન્સપોર્ટરોને સહન કરવાનો વારો આવવાનો છે। આના માટે ફરીવાર રજૂઆત કરશો, કલેક્ટર શ્રી વલસાડને પણ જાણ કરશું, ધારાસભ્ય શ્રી ઉમરગામને પણ જાણ કરશું કે આનું કાયમી નિકાલ થાય અને લાંબા ગાળા સુધી રસ્તાઓ ટકે એ દિશામાં કામગીરી થવી જોઈએ।
આપણે હાલના દિવસોમાં જોયો છે કે પહેલાં વરસાદમાં કે વરસાદ પહેલાં ઘણા બધા ગુજરાત રાજ્યની અંદર બ્રિજો જર્જરિત થવા પામ્યા છે, ઘણા બ્રિજો તૂટી પડ્યા છે, રસ્તાઓ હાઈવે ઉપર મોટા મોટા ખાડા પડવા પડી ગયેલા છે. અને ગત વર્ષે તો હાઈવેના ખાડાના લીધે અને રસ્તાના લીધે ઘણા લોકોએ જાનહાનિ પણ થયેલ છે અને ઘણા લોકોએ જાન ગુમાવવાનું થવા રહ્યા છે. ત્યારે એક મક્કમ નિર્ધાર કરીને, નિર્ણય કરીને મજબૂત રીતે રસ્તો બને અને લોકોને સુવિધા મળે એ દિશામાં કામગીરી કરવાની ખૂબ જરૂર છે. સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. ઘરમાં ઘૂસેલા દીપડાએ બે મહિલા પર હુમલો કરતા મહિલા ઈજાગ્રસ્ત. અને કચ્છી ગામમાં દીપડો ઘરમાં પુરાયું. કેટલાક દિવસથી એક દીપડો દેખાયો હતો, આથી લોકોમાં ભયનો માહોલ હતો. ગામના એક ઘરમાં દીપડો ઘૂસી ગયો હતો. ત્યારબાદ ઘરની મહિલાઓએ દીપડાને ઘરમાં જોઈ બારણું બંધ કરવાના પ્રયાસ કર્યા હતા. એ વખતે ઘરમાંથી દીપડાએ અચાનક મહિલા ઉપર હુમલો કર્યો હતો. બે મહિલા પર દીપડો હુમલો કરી ફરાર થઈ ગયો હતો. બનાવના પગલે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી અને લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. બનાવની જાણ કરતા જ વન વિભાગની ટીમ પણ તત્કાલીક સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ અગાઉ પણ અનેક વખત વલસાડ જિલ્લાના રહેણાંક વિસ્તારમાં અનેક ગામડા દીપડા ઘૂસવાની ઘટના બની ચૂકી છે. કેટલીક વાર માણસો પર હુમલાના પણ બનાવો સામે આવી ગયા છે. ત્યારે વલસાડ શહેરના છેવાડાના વિસ્તારમાં પણ છેલ્લા કેટલાક દિવસ દીપડો દેખા દેતો હતો. આથી લોકોમાં ભયનો માહોલ હતો. ફરી એક વખત દીપડો ઘરમાં ઘૂસીને હુમલો કરવાની આ ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. અને કચ્છી ગામમાં દીપડો ઘરમાં પુરાયું.
વિરામ બાદ ફરી આપણું સ્વાગત છે. કચ્છ ગામમાં દીપડો ઘરમાં પુરાયા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરાઈ. કચ્છ ગામ પટેલ ફળિયા ફલધરા રોડ ઉપર રહેતા કિશોરભાઈ ડાયાભાઈ ઠાકોરના ઘરમાં આવેલ બાથરૂમમાં ઘૂસી આવ્યો હતો. જો કે સવારે 6 વાગ્યાની આસપાસમાં કિશોરભાઈની વહુ આદિતીબેન વોશિંગ મશીનમાં કપડાં નાખવા પહોંચ્યા હતા ત્યારે તેમને બાથરૂમમાં દીપડા જેવું જાનવર જોતા હેપતાઈ કે ચીચાચીસ કરી તેઓ ઘરના પહેલા માળે તેમના પતિને જણાવતા કેયુરભાઈ દોડી આવ્યા હતા અને બાથરૂમમાં જોવા જતા અચાનક દીપડાએ જીવલોન હુમલો કરી હાથમાં અને પગના ભાગે બચકા ભર્યા હતા. બૂમાબૂમ થતા પુત્રને બચાવવા પિતા કિશોરભાઈ વચ્ચે પડતા અને હાથરા ભાગે દીપડાના પંજા માર્યા હતા અને બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટના અંગે સતર્ક બનેલા કેયુરભાઈએ ઘરનો દરવાજો બંધ કરી દેતા આખરે દીપડો ઘરમાં પુરાયો હતો. ઘટના અંગે ફોરેસ્ટ વિભાગને જાણકારી આપતા ફોરેસ્ટની ટીમ દીપડાને પકડવા માટે સ્થળ ઉપર પહોંચી હતી. દીપડાને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે. હાલ તો પિતા પુત્રની હિંમતના પગલે દીપડો ઘરમાં બંધ થઈ જવા પામ્યો છે. હાલ પિતા પુત્રને ગંભીર ઈજાઓના કારણે સારવાર માટે સાઈનાથ હોસ્પિટલ ધરમપુરમાં ખસેડવામાં આવ્યા છે. સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગાંજાનું વેચાણ કરતા માતા પુત્રને ઝડપી પૂછપરછ હાથ ધરાઈ. પ્રથમ વરસાદમાં મસમોટા ખાડા પડતા માર્ગની હાલત બિસ્માર બની. ઘરમાં ઘૂસેલા દીપડા બે મહિલા પર હુમલો કરતા મહિલા ઈજાગ્રસ્ત. અને કચ્છ ગામમાં દીપડો ઘરમાં પુરાયું. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.